ગુડ મોર્નિંગ મિત્રો, યોગેશ સોલંકીના બ્લોગમાં તમારું સ્વાગત છે ફરીથી. તો મિત્રો આપણે આજે દેશમાં જઈ રહ્યા છીએ. તો દેશમાં તો મારે જમીન નથી પણ ફ્રેન્ડના ગામમાં જઈએ છીએ. તો પહેલી વાર જાય છીએ. હું તો દેહમાં કોઈ દિવસ કોઈ જગ્યાએ રહ્યો નથી, પણ આપણે દેશમાં જઈએ અને કેવી મજા આવે આપણે જોઈએ. દેહમાં છે, દેહમાં ગરમ પાણી કરવાનું છે. તો આવી રીતે ગરમ પાણી કરીને આપણે નાવાનું. ગરમ પાણી ગરમ પાણી થાય પછી નાવા. આમાં ગરમ પાણી થઈ જાય અને તાપણું થઈ જાય ટાઈટ. બે કામ થઈ જાય. તો મિત્રો આપણે દેશમાં પહોંચ્યા એટલે જ એક ડોગીએ ડિલિવરી કરેલી હતી. તો 3-4 બચ્ચા હતો. સૌ પ્રથમ એમને પહેલાં બિસ્કિટ અને દૂધ ખવડાવ્યું. અને મિત્રો શિયાળાની ઠંડી ખૂબ જ હતી આ સમયે. તો આ ટેણિયું છે, એ ટેણિયાને તો ભાઈ શેકાવું જ તું. તમે જોઈ શકો છો એ ભાઈ આમથી ફરીને હમણાં આવશે, જોજો તમે. બાકી એને શેકાવું તો છે જ. તે ઠંડી બહુ લાગે છે. જો એવું ફરીને આવશે. એની મા પાસે નહીં બે, પણ આ બાજુ ફરીને આવશે. એ શેકાશે, જોજો. હારીને શું કરે, ઠંડી લાગે તો એ અહીંયા બે છે તાપણું કરવા. શું કરે બિચારું, પણ દેશમાં આનું ધ્યાન કોણ રાખે. તો મિત્રો આપણે હવે જઈ રહ્યા છીએ વાડીએ આંટો મારવા. ચાલીને આંટો મારવા જાય છીએ. કેવું કેવું હોય વાડીએ હું તમને બતાવું. હું તો ભાઈ પહેલી વાર આવ્યો છું. તો મારા મિત્ર છે, એમની મિત્રની સાથે આપણે રખડીએ છીએ. તો તમને બતાવું વાડીએ કેવું કેવું હોય છે. ચાલો, મજા આવશે જોવાની. મને તો ખૂબ જ મજા આવી છે.
શકું એ કહી શકો આ છે એરંડિયું. હા એ એરંડી નહીં આવતું હા. આને એરંડા કે અમારે અહીંયા હા બીજી જગ્યાએ દિવેલિયા કે આનું હા, આમાંથી દિવેલ નીકળે. આમાં દિવેલ નીકળે અને જે દિલવાળા હોય ને હા, એ લોકો કાઢા પછી બધા ભેગા કરે. આ બાજુ છે કપાસ. આ કપાસ એ જો બધી કેરી આવી કેરી પછી આ રૂ. પાટણ, આ રૂ પેલા પેલી રી એવી કેરી આવે પેલી રહી ને આ લીલી લીલી હા, એને કેરી કહેવાય. ઝીંડવું. હા અને પછી મોટી થાય ને ફાટા એટલે એમાંથી રૂ આવે. હા, તો મિત્રો આપણે આ દેશમાં આટા માર્યા પણ મને ખૂબ જ મજા આવી. આપણે દેશમાં એકાદું ઘર તો હોવું જ જોઈએ. એવા અહીંયા રખડવા આવ્યા ને એના હિસાબે મને એવું લાગે છે. ખૂબ જ મજા આવે છે અહીંયા. તો મિત્રો આપણે શહેરમાં જ કોઈ દી ગમે ત્યાં મોર આપણને જોવા નથી મળતા, પણ જે અહીંયા ખેતરમાં આટા મારે તો ખૂબ જ મજા આવી અને મોર પણ મને જોવા મળ્યા છે. ઘણો આનંદ થયો. આ છે લીમડાની. Grooving, feel that funky breeze. Oh yeah. Talk boxing and setting spirits at ease. Come on, from the hills to the shore, ain't no second guessing. In these Cali streets, we count every blessing. Cruising, grooving, feel that funky breeze. Oh yeah. Talk boxing and setting spirits at ease. Come on, from the hills to the shore. ખેતરમાંથી લીધું છે લીમડાનું દાંતણ, પ્યોર આયુર્વેદિક, જે આપણે સિટીની કોલગેટ ને બધા કરતા સારામાં સારું પ્યોર આયુર્વેદિક. દાંત મજબૂત. ખેતરમાં પણ મજા આવે એવું છે કા મારા મિત્ર છે. The evening drips like honey, oh so slow. A saxophone whispers where shadows go. Gentle piano paints the twilight's hue as cobblestone sighs beneath our shoe. The books are sleeping on the dusty shelves with stories of lives and forgotten selves. A cafe's hum તો the તો અમે જાય છે gentle નજીક, drum પણ હાલી ને આ હોન્ડા સિટી ફોર વ્હીલમાં. echoes the footsteps of an end. તો મિત્રો આપણે ખેતર પહોંચી ગયા છીએ કપડાં ધોવા માટે. તો હું ને મારો મિત્ર કપડાં ધોવા માટે તૈયાર છીએ. ચાલો ફટાફટ કપડાં ધોઈ નાખીએ. આ પાણી વાળી બાજુથી આવે. Reflections murmur on a flowing stream. હા હજી ઉપર છે એમ કહે છે. ઉપર જો ઉપર ત્યાં પી આવીએ. ઉપર ઉપર We sow in wistful wanderings of all we know. A drizzle તો dances મિત્રો આ વાડીના જે પાણી છે એટલું બધું મીઠું પાણી છે કે its rhythm a pulse beneath બહુ our મીઠું પાણી છે. retreat. Old stories rise with the scent of rain. The sax sings again, an ache, a refrain. Oh, isn't life a fleeting kind of art? તો મિત્રો આ જંગલનું એવું જીવ છે કે જ્યાં અત્યારે આપણે તમે જોતા હોય તો કે હોમિયોપેથિકમાં કે કોઈ એવી જગ્યાએ કોઈ પણ પ્રકારનો કંઈક રોગ થયો હોય ને તો આ જીવડું ત્યાં લગાવે છે અને એ જીવડું આપણા શરીરનું ગંદુ લોહી ચૂસી લે છે અને આપણને સારું થઈ જાય છે. તો આ જીવ એ છે જે ખેતરમાં બધે હોય છે વાડીમાં. Reflections murmur on a flowing stream. Philosophy spills with each thought we sow.
મોટું છે. કઈ વળી ગયું? હા. સૂર્યાનું વેલી. સૂર્ય ક્યાં છે આમાં? ક્યાં સૂર્ય? Cobblestones glisten, વાહ, city hum, આ સૂર્યની વેલ છે. drizzle soft whisper. Where do thoughts go? નહીં નહીં તોડવા. The saxophone sighs in કારેલા. a soulful lament. વાડી હવે આ બધા જો કેવું કામ ધંધો ચાલુ કર્યો છે કાયતરા પાડવા. 10-15 જણા મળ્યા કાયતરા પાડવા. એ ભાઈ, Bookstore એ ભાઈ, windows, બસ હવે કાયતરા કેટલા પાડ્યા? stories unfold રોશન કેટલા કાયતરા પાડ્યા? between dusty ખાટી આંબલી હાલો ચકાચક છે. હવે તો મને એક મળી ગઈ છે. વાડિયા તો બધા આવા કામ કરે છે અહીંયા. jazz dances gently. It carries the breeze. આ બધા સડી ગયા છે As a feeling ઉપર. lingers મળે કાયતરા પાડવા આ બધું. in no man's જો આપણને દેખાય છે અહીં કાયતરું. અહીંયા કપાસ બહુ સારું આવી ગયું. कपास की खेती જોઈ લેજો तो गाइस आपका पुराना अगर मैं आ चुका हूँ एक न्यू वीडियो लेकर तो गाइस हम आ चुके हैं गांव में आप देख सकते हैं कपास के बड़े बड़े खेत हैं तो गाइस हम आगे बढ़ रहे हैं चलिए देखते रहिए हमारे साथ ચાલો આ શેરડી આવી ગઈ છે. શેરડી અત્યારે but a cloud in the sky. આ કેવું છે જોવો જરા. જાત જાતના છોડ ને ફૂલ ને એવું આપણને આમ અલગ પ્રકારનું છે. મજા આવે જોવો. The chapters our lives intertwine. જાત જાતનું જોવા મળે અહીંયા. ક્યારેક વાડિયા ખેડી આવીએ ને આપણે તો ખ્યાલ આવે. તો મિત્રો અહીંયા બાજરી છે. છે બધી નીકળી બાજરી જ છે. હું તો સુરતમાં જ રહું છું. આ દેહમાં ફરવા આવ્યા છીએ તો આ બધું જોયું ન આપણે કોઈ દી જોયું ન હોય. મેં નથી જોયું કોઈ દી. Their glow softly spills આ બાજરી આપણે બાજરી રોટલા ખાઈ બાજરી on lovers and છે. બધી આમ છે સરસ મજાનું છે. આપણે ત્યાં lifelong. સુરતમાં બેઠા બેઠા મળી જાય કરિયાણા દુકાને તો એટલે સારું લાગે. પણ અહીં જોઈએ તો ખબર પડે આમ કેટલી મહેનત છે ખેતરમાં. સારું ચાલો બીજું આગળ કંઈક આવે એટલે હું કહું. Is brewed with intent. The flavor of life with the note of મિત્રો content. તમે જાણો જ છો અમે ખેતીમાં આવ્યા છીએ ગામડે તો અમે બધા બેઠા છીએ એક સાથે જમરૂખ ખાઈ રહ્યા છીએ વાડી આવીને જમરૂખ ખાઈ છીએ. હાય ગાઈઝ, આ ભાઈ આપણો મિત્ર છે. तो गाइस देख सकते हैं भाई। यहाँ हमारे मामा मामी सब बैठे हो गए सब गाइस बैठे हैं तो चलिए आपको इनसे मिलवाते हैं And the quiet ये है हमारे मासी બસ હવે ભાઈ હાલો. તો મિત્રો આપણને વાડીમાં પણ અહીંયા એક નાની ડોગી અને એમના બચ્ચા મળી ગયા હતા. તો એમને આપણે ગાંઠિયાને એવું ખવડાવ્યું હતું અને એ લોકો પણ ખૂબ જ ખુશ થયા. ઘણા ટાઈમથી એમણે પણ ખાધું નહીં હોય એવું લાગ્યું પણ ખૂબ જ મજા આવી. એના 4 બચ્ચા તેમણે બધાએ પેટ ભરીને ગાંઠિયા ખાધા. ખૂબ જ મજા આવી. આવી દેશમાં મજા છે ભાઈ. rolling down the boulevard, feeling at ease. Cruising, moving on that West Coast ride. Say barbecue flames and the ocean tide. Catch the vibe, તો વાડીમાં રખડવા આવેલા આ બધા so true. This laid back life. આ બધા વાડીમાં રખડવા આવેલા છે બધા. આપણને એમ લાગે કે રાજસ્થાનમાં જ કાંટાવાળા છોડ હોય એવું નથી. તો આપણે અહીંયા સૌરાષ્ટ્રમાં આપણે બધે વાડીએ જઈએ Still bumps as the sun તો અહીંયા જો કાંટાવાળા છોડ બધા હોય જ છે. જો Now throw your hands up if you feel this. લાગડ છે. Come on, West Coast vibing got you weak in the knee. Low riders bouncing with the funk turn high. એ જમીને રાતે હાલવા નીકળ્યા છીએ Skies અને હાલીને અહીંયા એક મંદિરે આવ્યા છીએ. પીપળેશ્વર મહાદેવ cruising, grooving બહુ સરસ મંદિર છે. that West Coast ride.
વોકિંગ થઈ ગયો ને ભોળેનાથના દર્શન થઈ ગયા. હાલો બતાવું તમને. Let me hear you. Catch a divine, keep it alive, so real, so true. This laid back life's just what we do. Full moon shining, streets come alive, candy paint gleaming, yeah we thrive. બહુ જ સારી કોતરકાણી છે. Box bumping, let the good times roll. Funk so strong, it's seeping in your soul. જય ગણપતિ બાપા, જય હનુમાન દાદા. બહુ જ સરસ મંદિર છે. જય ભોળેનાથ. Full moon shining, streets come alive, candy paint gleaming, yeah, we thrive. Boombox pumping, let the good times roll. Funk so strong,